Hello everyone, I welcome to the all of you in my channel. In the today's session, we are going to discuss to the respiratory system of pigeon. In the previous lecture, we have discussed to the digestive system of pigeon. Okay, but આગળના લેક્ચર્સની અંદર digestive system છે તે કમ્પ્લીટ કરી. હવે આપણે આ લેક્ચર્સની અંદર રેસ્પિરેટરી સિસ્ટમ ઓફ પિજિયન મીન્સ કે પિજિયન છે તે રેસ્પિરેશન કરે છે તો કેવી રીતના કરે છે, કયા કયા ઓર્ગન પ્રેઝન્ટ્સ છે, એ બધી વાત કરવાની છે આ લેક્ચર્સની અંદર. એટલે આપણે આ in this lecture we will discuss to the respiratory system of pigeon. Okay, then વાત કરીએ તો introduction. The flight activity require a continuous and abundant supply of oxygen. Therefore, the respiratory system of bird is highly developed and well differentiated. The flight activity require a large amount of oxygen. means કે કારણ કે pigeon છે તે શું કરે છે, ફ્લાઇટ કરે છે. રેડી, તો ફ્લાય કરે છે તો ફ્લાય કરવા માટે આ એક્ટિવિટી માટે લાર્જ અમાઉન્ટમાં ઓક્સિજન છે તે રિક્વાયર છે. એટલે એની રેસ્પિરેટરી સિસ્ટમ છે તો કેવી હોય છે, તો વેરી વેલ ડેવલપ મીન્સ કે હાઈ ડેવલપમેન્ટ ધરાવે છે અને વેરી વેલ ડિફરન્શિએટેડ હોય છે. રેસ્પિરેશન ઇઝ પલ્મોનરી એન્ડ રેસ્પિરેટરી ઓર્ગન આર સિમ્પલ. મસ્ક્યુલર ડાયાફ્રામ ઇન બર્ડ્સ ઇઝ લેકિંગ. હવે રેસ્પિરેશન છે તે બે ટાઈપ્સનું કરે છે. ફર્સ્ટ વન ઇઝ નોન એઝ અ પલ્મોનરી અને સેકન્ડ વન ઇઝ નોન એઝ અ રેસ્પિરેટરી ઓર્ગન્સ. મીન્સ કે પલ્મોનરી ઓર્ગન્સ દ્વારા અને રેસ્પિરેટરી ઓર્ગન્સ દ્વારા તે રેસ્પિરેશન કરતા જોવા મળે છે. એની અંદર મસ્ક્યુલર ડાયાફ્રામ, મેમલ્સની જે રેસ્પિરેટરી સિસ્ટમ છે એની અંદર આપણે લંગ્સની નીચે ડાયાફ્રામ આવેલો છે. રેડી, એ ટાઈપ્સનો ડાયાફ્રામ છે તે બર્ડ્સની અંદર એબસન્ટ જોવા મળે છે. ધ રેસ્પિરેટરી સિસ્ટમ ઇન્ક્લુડ ઇન ફોલોઈંગ પાર્ટ્સ. ફર્સ્ટ વન ઇઝ નોન એઝ અ રેસ્પિરેટરી ટ્રેક, સેકન્ડ વન ઇઝ નોન એઝ અ રેસ્પિરેટરી ઓર્ગન ઓર લંગ્સ એન્ડ લાસ્ટ વન ઇઝ નોન એઝ અ એર સેક્સ. મીન્સ કે આ ત્રણ પાર્ટ છે તે આપણે સ્ટડી કરવાના છે કે નહીં, તો કે રેસ્પિરેટરી સિસ્ટમ છે તેની અંદર. ઓકે, તો નાવ વિલ ડિસ્કસ ટુ ધ ફર્સ્ટ વન ઇઝ નોન એઝ અ રેસ્પિરેટરી ટ્રેક. ધ રેસ્પિરેટરી ટ્રેક ઇન્ક્લુડ્સ Nares, Nasal Sacs, Glottis, Larynx, Trachea and Syrinx. ઓકે, આ ટાઈપ્સનું આખું સ્ટ્રક્ચર જોવા મળેલું છે. હિયર ધીસ ફિગર્સ ઇન્ડિકેટ ઇન બર્ડ્સ રેસ્પિરેટરી સિસ્ટમ. Here they have a air sacs in bone. Here these have a trachea, bronchis, lungs and air sacs. રેડી, આ રીતના બર્ડ્સની અંદર રેસ્પિરેટરી સિસ્ટમ છે તે એરેન્જ થયેલી જોવા મળે છે. ઓકે, તો આપણે રેસ્પિરેટરી ટ્રેકના જે ડિફરન્ટ ઓર્ગન છે તેનું ડિસ્કશન કરીએ. તો નાવ વિલ ડિસ્કસ ટુ ધ Nares, Nasal Sacs and Glottis. The external nares or nostril are a pair of slit-like oblique apertures occurring at the base of upper beak and are overlapped by a swollen sensitive skin, the syrinx. હવે એક્સટર્નલ નેરિસ અને નોરિસ છે, નેરિસ કહી દો કે નોસ્ટ્રિલ કયો. રેડી, એ એક પેજ જોવા મળે છે અને કેવું હોય છે, તો એકદમ સ્લીટ લાઇક સ્ટ્રક્ચર મીન્સ કે ખાંચ જેવી રચના જોવા મળે છે અને ઓબ્લિક એપર્ચર્સ હોય છે. રેડી, થોડું ક્રોસમાં એનું એપર્ચર્સ જોવા મળતું હોય છે. અને ક્યાં જોવા મળે છે આ લોકેશન, તો તેની અપર બીક છે એના એકદમ બેઝ પોર્શન ઉપર તે જોવા મળેલું છે. ઓકે, અને એને કવર કરતું, ઓવરલેપ કરતું શું હોય છે, એક સેન્સિટિવ સ્કિન આવેલું હોય છે જેને આપણે શું કહીએ હતું, સીરી. જે આપણે પિજનની અંદર વ્હાઇટ કલરના બીક પાસે, તમને યાદ હોય તો એનાટોમી સ્ટડી કરી ત્યારે એના બીક પાસે એક વ્હાઇટ કલરનું પાર્ટ્સ દેખાય, મીન્સ કે મેમ્બ્રેન હતું. એ શું હતું, તો કે સીરી હતું. રેડી, તો આ સીરી છે તે શું કવર કરે છે, તો એના એક્સટર્નલ નેરિસ છે તેને કવર કરવાનું કામ કરે છે. The external nares open into short olfactory or nasal sacs which remain communicated to the pharynx by internal nares. હવે એક્સટર્નલ નેરિસ છે તે કેની અંદર ઓપન થાય છે, તો કે શોર્ટ એકદમ હોય છે, ઓલ્ફેક્ટરી તો કે નાસાલ સેક કહેવામાં આવેલું છે, જેની અંદર તે ઓપન થાય છે અને બાકીનું જે છે એ શું, તો કે ફેરિંક્સ સાથે કમ્યુનિકેટ થાય છે બાય ઇન્ટરનલ નેરિસ. A median slit-like glottis lays beside the base of the tongues and it's open into the trachea. હવે એક્ઝેક્ટ સેન્ટરમાં શું આવેલું છે, તો કે ગ્લોટિસ જોવા મળે છે, જે કેવું હોય તો એકદમ સ્લીટ લાઇક સ્ટ્રક્ચર છે અને એના બેઝ એ ક્યાં હોય છે, તો કે ટંગના એકદમ બેઝ ઉપર જોવા મળતી હોય છે ને જે એક્શનની અંદર ઓપન થાય છે તો કે ટ્રેકિયાની અંદર. ઓકે, પછી એક્સટર્નલ પીસ કયો પાર્ટ આવ્યો, તો કે ગ્લોટિસ. ડન. પહેલાં આપણે કોની એક્સટર્નલ નેરિસની વાત કરી, પછી નાસાલ સેકની વાત કરી. નાસાલ સેક છે તે ક્યાં જોવા મળે, તો કે એની અંદર એક્સટર્નલ નેરિસ છે તે ઓપન થાય છે અને તે કે નાસાલ સેક ઓપન ઇન્ટુ ધ ફેરિંગ્સ બાય ઇન્ટરનલ નેરિસ. ઓકે, પછી ગ્લોટિસની અંદર કીધું, ગ્લોટિસમાં શું કીધું, તો કે એકદમ સ્લીટ લાઇક સ્ટ્રક્ચર છે સેન્ટરમાં જોવા મળે છે અને ટંગને એકદમ બેઝ પોર્શન મીન્સ કે ટંગની નીચે તે જોવા મળે છે અને ઓપન ઇન્ટુ ધ ટ્રેકિયા. આવી રીતના ગ્લોટિસનું સ્ટ્રક્ચર જોવા મળે. એટ ધ એન્ટેરિયર એન્ડ ઓફ ટ્રેકિયા ઇઝ પ્રેઝન્ટ એન એક્સપાન્ડેડ ચેમ્બર ધ લેરિંગ્સ. ઓકે, હવે જે આ ટ્રેકિયાની આગળની ચેમ્બર છે તે પ્રેઝન્ટ હોય છે અને જેને આપણે શું કહીએ છીએ, તો કે લેરિંગ્સ એવું કહેવામાં આવેલું છે. તો નાવ વી વિલ ડિસ્કસ ટુ ધ લેરિંગ્સ પાર્ટ્સ.
The larynx is an extended voiceless chamber which occurs at the anterior-most margin of trachea and is greatly reduced in birds. હવે મેમલ્સની અંદર વાત કરીએ, મીન્સ કે માણસની અંદર વાત કરીએ તો લેરિંક્સ છે તેનું ફંક્શન શું છે, તેને આપણે વોઇસ બોક્સ એવું કહીએ છીએ. વોઇસ છે તે પ્રોડક્શન કરવાનું કામ કરે છે. અહીંયા જે બર્ડ્સની અંદર લેરિંક્સ પ્રેઝન્ટ છે, બર્ડ કેવું છે તો કે વોઇસલેસ છે, જે વોઇસ પ્રોડક્શન કરતું નથી. ઓકે, એટલે કેવું જોવા મળે છે તો એક્સપેન્ડેડ હોય છે, પછી વોઇસલેસ ચેમ્બર પણ હોય છે. અને ક્યાં જોવા મળે છે તો કે ટ્રેકિયાના એન્ટિરિયર પોર્શનમાં જે માર્જિન્સ મીન્સ એની બોર્ડર હોય છે ત્યાં લેરિંક્સ છે તે પ્રેઝન્ટ હોય છે. The larynx is supported by a triangular cricoid cartilage formed of 4 pieces, 2 of which laying above the called procoracoids, present only in some birds. હવે લેરિંક્સ છે તે કેવું સ્ટ્રક્ચર જોવા મળે, મીન્સ કે એકદમ ટ્રાયેન્ગ્યુલર છે અને કોરેકોઇડ્સ નામના કાર્ટિલેજ બોનથી તે બનેલું જોવા મળે છે. અને તે 4 સ્પીસીસ છે તે ફોર્મ કરે છે. ઓકે, એમાંના જે 2 ફોર્મ છે તે કે એને શું કહીએ છીએ આપણે, પ્રોકોરેકોઇડ્સ કહેવામાં આવેલા છે. બટ સમ બર્ડ્સની અંદર તે પ્રેઝન્ટ જોવા મળે છે. The larynx also has a pair of partially ossified curved arachnoid cartilage. Thyroid cartilage found in mammals is absent. હવે લેરિંક્સ છે તે એક પેરમાં જોવા મળે છે ને જે ઓસિફાઇડ્સ હોય છે અને કેવા હોય છે તો કે તે એવા કર્વડ શેપનું આર્નિટોઇડ કાર્ટિલેજ બોન છે તે ધરાવે છે. અને થાઇરોઇડ કાર્ટિલેજ છે તે એબ્સન્ટ હોય છે. થાઇરોઇડ કાર્ટિલેજ ફાઉન્ડ ઇન મેમલ ઇઝ એબ્સન્ટ. ઓકે, મેમલ્સ થાઇરોઇડ કાર્ટિલેજ પ્રેઝન્ટ હોય છે, બટ બર્ડ્સની અંદર તે એબ્સન્ટ જોવા મળે છે. There are no vocal cords which are the characteristic of mammal. Therefore, the larynx of bird does not function as sound production organ. Larynx open into the long trachea. હવે વોકલ કોર્ડ્સ પણ એબ્સન્ટ જોવા મળે છે. વોકલ કોર્ડ તો મેઇન ઇમ્પોર્ટન્સ છે જેની અંદર તો કે વોઇસ પ્રોડક્શન માટે, એટલે તો આપણે કેરેક્ટરિસ્ટિક ઓફ મેમલ્સની કીધી છે. રેડી ને? તો જે શું કરે છે તો કે વોકલ કોર્ડ એબ્સન્ટ હોય છે એટલે તે બર્ડ્સની અંદર કંઈ ફંક્શન કરતું નથી. એટલે મીન્સ કે એટલે તે સાઉન્ડ પ્રોડક્શન કરી શકતું નથી. કેની અંદર તો કે બર્ડ્સની અંદર. અને લેરિંક્સ છે તે કેની અંદર ઓપન થાય છે તો એક લોંગ ટ્રેકિયા છે તેની અંદર ઓપન થાય છે. રેડી? તો આપણે પહેલાં શું કીધું, એક્સટર્નલ નેરિસ મીન્સ કે નોસ્ટ્રીલ, પછી નાસલ સેક્સ, પછી ગ્લોટિસ, અને ગ્લોટિસ ઓપન ઇન્ટુ ધ લેરિંક્સ. નાવ લેરિંક્સ ઓપન ઇન્ટુ ધ ટ્રેકિયા. ઓકે, તો હિયર ધીસ ફિગર્સ ઇન્ડિકેટ અ રેસ્પિરેટરી સિસ્ટમ ઇન વેન્ટ્રલ વ્યૂ ઓફ પિજન. વેન્ટ્રલ સરફેસ ઉપરથી રેસ્પિરેટરી સિસ્ટમ છે તે અહીંયા આપેલી છે. તો અહીંયા ફર્સ્ટ વાત કરીએ તો અહીંયા શું જોવા મળે છે, તો અહીંયા જે સરાઉન્ડિંગ રાઉન્ડેડ શેપ છે એ કયો છે, લેરિંક્સ છે. અને એની મિડલમાં એક્ઝેક્ટ શું આવે છે, ગ્લોટિસ છે. સ્લીટ લાઇક સ્ટ્રક્ચર આપણે કીધું ને, ગ્લોટિસ જોવા મળે છે. ઓકે, પછી શું થાય છે તો કે લેરિંક્સ ઓપન ઇન્ટુ ધ ટ્રેકિયા. આપણે જો અહીંયા લખ્યું ઇન્ડિકેટ શું કર્યું છે, ટ્રેકિયા. ડન. પછી અહીંયા શું છે તો ટ્રેકિયા ઓપન ઇન્ટુ ધ સેરિંગ્સ. એની અંદર ઓપન થાય છે ટ્રેકિયા સેરિંગ્સ છે તેમ. ફર્ધર સેરિંગ્સ ઇઝ ડિવાઇડ ઇન્ટુ 2 બ્રાન્ચ. ફર્સ્ટ વન ઇટ ઇઝ નોન એઝ અ બ્રોન્કસ. ડન. આ 2 બ્રાન્ચની અંદર ડિવાઈડ થાય છે જેને આપણે શું કીધું છે, બ્રોન્કસ કીધું છે. પછી શું અહીંયા આવેલું છે તો કે ઇન્ટરક્લેવિક્યુલર એર સેક્સ છે. હવે એર સેક્સ છે તે શું ધરાવે છે તો કે ક્લેવિક્યુલર એર સેક્સ. અને બીજો આ શું છે તો કે એક્સ્ટ્રા ક્લેવિક્યુલર એર સેક્સ હોય છે. એક્સ્ટ્રા ક્લેવિક્યુલર સેર ઓપન ઇન્ટુ ધ હ્યુમલ એર સેક્સ ઇન કેવિટી ઓફ હ્યુમેરસ. મીન્સ કે એના વિંગ્સના જે પાર્ટ છે એની અંદર તે ઓપન થતી એર સેક્સ છે. ઓકે, ડન. પછી આ જેની બાજુમાં સરાઉન્ડિંગમાં 2 આવેલા છે જેને આપણે શું કીધેલું છે તો કે ક્લેવિકલ એર સેક્સ. ઓકે, ડન. પછી અહીંયા નીચે વાત કરીએ તો આ જે છે એ શું છે તો કે આ કોણ, સેરિંગ્સ ડાયરેક્ટલી ઓપન ઇન્ટુ ધ લંગ્સ. આ જે છે એ શું છે તો કે લંગ્સ. ઇટ ઇઝ નોન એઝ અ રાઇટ લંગ્સ અને ઇટ ઇઝ નોન એઝ અ લેફ્ટ લંગ. પછી લેફ્ટ લંગ્સ છે તે ક્યાં જોવા મળે તો કે એન્ટેરિયર થોરેસિક એર સેક. 1 પેર હોય છે 2 સાઈડ. પછી પોસ્ટેરિયર થોરેસિક એર સેક હોય છે. અને લાસ્ટમાં શું જોવા મળે છે, એબડોમિનલ એર સેક. ઓકે, આ રીતના આખીની રેસ્પિરેટરી સિસ્ટમ છે તે જોવા મળતી હોય છે. ડન. હવે આપણે વાત કરીએ ટ્રેકિયા. લેરિંક્સ વાત થઈ ગઈ, ગ્લોટિસ થઈ ગયું, નાસલ સેક, એક્સટર્નલ નેરિસ બધું વાત થઈ ગઈ. હવે આપણે કોની વાત કરવાની છે, લાસ્ટ ટ્રેકિયા છે, ટ્રેકનો પાર્ટ છે. તો ધ ટ્રેકિયા ઇઝ અ લોંગ સિલિન્ડ્રિકલ એન્ડ ફ્લેક્સિબલ ટ્યુબ રનિંગ બેકવર્ડ થ્રુ ધ નેક. ઇટ occurs beneath the esophagus and is displayed to the left in the middle region of the crop. હવે ટ્રેકિયા છે તે કેવું સ્ટ્રક્ચર છે, એકદમ લોંગ હોય છે ને સિલિન્ડ્રિકલ મીન્સ કે નળી જેવું સ્ટ્રક્ચર જોવા મળે છે ને ફ્લેક્સિબલ ટ્યુબ લાઇક સ્ટ્રક્ચર છે. ઓકે, ડન. અને જે ક્યાં ઓપન થાય છે તો કે નેકનો જે બેકવર્ડ પોર્શન છે ત્યાં શું ઓપન થતું જોવા મળે છે ટ્રેકિયા છે. નીટ અકર્સ ક્યાં જોવા મળે તો કે ઇસોફેગસની એક્ઝેક્ટ નીચે હોય છે. એન્ડ મિડલ રીજન ઓફ ધ ક્રોપ છે તેની લેફ્ટ સાઈડમાં મિડલ રીજન હોય છે ત્યાં જોવા મળતું હોય છે કોણ તો ટ્રેકિયા છે તે. One entering the thoracic cavity is expanded into a syrinx and then divides into 2 bronchs, 1 for each lungs.
હવે શું થાય છે તો કે તે કેની અંદર ટ્રેકિયા છે તે થોરેસિક કેવિટીની અંદર એન્ટર થાય છે અને કેની અંદર ઓપન થાય છે તો કે સેરિંક્સ રીજન છે એની અંદર ઓપન થાય છે અને તે શું કરે છે તો કે ધે ડિવાઇડેડ ઇન્ટુ 2 બ્રોન્કી, 2 બ્રોન્કીની અંદર ડિવાઈડ થાય છે અને 1 ફોર ઇચ લેગ્સ. એક બ્રોન્કી છે તે એક લંગ લોબ છે એમાં ઓપન થાય છે અને બીજી બ્રોન્કી છે તે બીજા લંગ લોબ છે એની અંદર ઓપન થતી જોવા મળે છે. The wall of tracheal and bronchial tube are supported by a series of closely set rings. હવે ટ્રેકિયાની જે વોલ છે અથવા તો એન્ડ બ્રોકેલ ટ્યુબ્સ છે તે કેવી હોય છે તો કે એ રિંગ લાઇક સ્ટ્રક્ચર મીન્સ કે રિંગ છે તે એકબીજા સાથે નજીકલી ગોઠવાયેલી એવી રીતના સિરીઝમાં ગોઠવાયેલા એવી રીતના જોવા મળે છે, જે આપણે ફિગર્સની અંદર સ્ટ્રક્ચર જોયું. ઓકે ડન. ઓલ ધ ટ્રેકિયા એન્ડ ધ ફર્સ્ટ બ્રોન્કિયલ રિંગ્સ આર બોની એન્ડ કમ્પ્લીટેડ સરાઉન્ડ ધ ટ્યુબ while the bronchial rings are incomplete, miscellany and cartilaginous. હવે બધા ટ્રેન્કેલ્સ છે અથવા તો કે ફર્સ્ટ બ્રોન્કિયલ રિંગ્સ છે તે કેવી હોય છે તો કે બોની જોવા મળે છે અને ટ્યુબની ફરતે ગોઠવાયેલી હોય છે અને કમ્પ્લીટલી ગોઠવાયેલી જોવા મળે છે. ને ધ બ્રોન્કિયલ રિંગ્સ છે જે ફર્સ્ટ બ્રોન્કિયલ રિંગ તો આવી રીતના ગોઠવાયેલી, બટ બ્રોન્કિયલ બાકીની જે બ્રોન્કિયલ રિંગ્સ છે કેવી હોય છે તો કે ઇનકમ્પ્લીટ હોય છે અને શેની હોય છે તો કાર્ટિલેજિનસ. એટલે આ એક વસ્તુ યાદ રાખજો તો કે ટ્રેકિયાની જે ફર્સ્ટ બ્રોન્કિયલ રિંગ છે તે કેવી હોય છે એકદમ બોની હોય છે ને કમ્પ્લીટલી પૂરેપૂરી ટ્રેકિયાની જે ટ્યુબ્સ છે એની સરાઉન્ડિંગમાં ગોઠવાયેલી જોવા મળે છે. પણ એના પછીની જે બધી બ્રોન્કિયલ રિંગ જોવા મળે છે કેવી હોય તો કાર્ટિલેજિનસ છે અને ઇનકમ્પ્લીટલી ગોઠવાયેલી જોવા મળતી હોય છે. આપણે નેક્સ્ટ ફિગર છે તેની અંદર એક્સપ્લેન કરશું. ઓકે ડન. હવે નેક્સ્ટ વાત કરીએ તો સેરિંક્સ. આપણે પહેલાં જ કીધું કે ટ્રેકિયાની અંદર ઓપન થાય છે તો કે સેરિંક્સની અંદર ઓપન થતું જોવા મળે છે. ધ સેરિંક્સ ઇઝ અ વોકલ ઓર્ગન ફાઉન્ડ ઓનલી ઇન બર્ડ્સ. સેરિંક્સ છે તે એક વોકલ ઓર્ગન છે અને જે ખાલી ક્યાંની અંદર જોવા મળે છે તો કે બર્ડ્સની અંદર જ સેરિંક્સ છે તે જોવા મળે. કેરેક્ટરિસ્ટિક ઓફ ધ બર્ડ્સ એની અંદર કયું આવશે તો કે સેરિંક્સ. આપણે કેમ કીધું કે ગ્લોટિસ છે તે મેમલની કેરેક્ટરિસ્ટિક એવી રીતના સેરિંક્સ રહેશે. ઇટ ઇઝ પ્રેઝન્ટ એટ ધ જંક્શન ઓફ ટ્રેકિયા એન્ડ પેડ બ્રોન્કી. હવે તે ક્યાં જોવા મળે છે તો કે ટ્રેકિયાનું જે જંક્શન છે ત્યાં હોય છે અને એક પેડ બ્રોન્કી પણ ડેવલપ કરે છે. ઇટ ઇઝ એન એક્સપાન્ડેડ ચેમ્બર કોલ્ડ ટિમ્ફેનિયમ્સ. અને જે એક લાર્જ ચેમ્બર ફોર્મ કરે છે એને આપણે શું કીધું છે તો કે ટિમ્ફેનિયમ કહેવામાં આવેલું છે. ઇટ્સ વોલ ઇઝ સપોર્ટેડ બાય ધ લાસ્ટ 3 or 4 ટ્રેકેલિયર રિંગ્સ એન્ડ ધ ફર્સ્ટ હાલ્ફ રિંગ ઓફ ધ 2 બ્રોન્કી. હવે એની વોલ છે તે શેની બનાવેલી તો કે 3 થી 4 ટ્રેકલ રિંગ્સ છે તેની બનેલી જોવા મળે છે અને સપોર્ટ કરતી હોય છે. અને પહેલી હાફ રિંગ છે તે 2 એની બ્રોન્કી છે એમાં જોવા મળતી હોય છે. ઇટ્સ ઇનર મ્યુકસ મેમ્બ્રેન ફ્રોમ અ કુશન લાઇક થિકનિંગ ઓન ઇચ સાઇડ. એનું જે મ્યુકસ મેમ્બ્રેન છે તે શું ફોર્મ કરે છે તો કે કુશન લાઇક થિકનિંગ છે તે ફોર્મ કરે છે ઇચ સાઇડ. એટ ધ જંક્શન ઓફ બ્રોન્કી અ બાર ઓફ કાર્ટિલેજ કોલ્ડ પેસ્યુલસ. રેડી. હવે જ્યાં બ્રોન્કી છે, 2 બ્રોન્કી આપણે ડેવલપ થયું કીધું. રેડી. જ્યાં જંક્શન જોવા મળે છે તે કેવું હોય છે તો એકદમ કાર્ટિલેજ જોવા મળે છે એને આપણે શું કીધું છે કે પેસ્યુલસ કહેવામાં આવેલું છે. એન્ડ એક્સટેન્ડ ડોર્ઝોવેન્ટ્રલી એન્ડ સપોર્ટેડ એન્ડ ઇનકોન્સિપિયન્સ ફોલ્ડ ઓફ મ્યુકસ મેમ્બ્રેન ધ મેમ્બ્રેન સેમિલ્યુનારિસ. ઓકે. હવે જે ક્યાં એક્સપેન્ડેડ થયેલી જોવા મળે તો કે ડોર્ઝલ સાઇડ અને વેન્ટ્રલ સાઇડ બંને સાઇડ છે તે એક્સટેન્ડેડ થયેલી જોવા મળે છે. કોણ તો કે પેસ્યુલસ છે તે. અને સપોર્ટ શું કરે છે તો કે મ્યુકસ મેમ્બ્રેન છે તેને ફોલ્ડ કરવા માટે સપોર્ટ કરે છે, જેને આપણે શું કહીએ છીએ તો કે સેમિલ્યુનારિસ મેમ્બ્રેન્સ એવું કહેવામાં આવેલું છે. ઓકે ડન. હિયર ધીસ ફિગર્સ ઇન્ડિકેટ્સ અ સેરિંક્સ ઓફ પિજિયન્સ. પિજિયનની અંદર સેરિંક્સ પાર્ટ્સ આવેલો છે તે કેવો હોય છે જોવા મળે. તો હિયર ફર્સ્ટ ફિગર્સ ઇટ ઇઝ નોન એઝ એક્સટર્નલ વ્યૂ. આ જે ફિગર છે એ શું ઇન્ડિકેટ કરે છે એક્સટર્નલ વ્યૂ. જો હિયર ફર્સ્ટ ટ્રેકિયા રિંગ લાઇક સ્ટ્રક્ચર જોવા મળે છે. આપણે કીધું એમ કે રિંગમાં તે ગોઠવાયેલા હોય છે ટ્રેકિયા છે તે. ઓકે ડન. જો આ ફર્સ્ટ રિંગ પછી આ શું છે તો કે ટ્રેકેલ રિંગ આપણે કીધું એ. પછી અહીંયાથી સ્ટાર્ટ થશે શું તો કે ફર્સ્ટ બ્રોન્કેલ રિંગ, કારણ કે અહીંયાથી શું બ્રોન્કી 2 બની છે. રેડી. તો આ જે ફર્સ્ટ છે એ શું છે ફર્સ્ટ બ્રોન્કેલ રિંગ, પછી સેકન્ડ બ્રોન્કેલ રિંગ, અહીંયા થર્ડ બ્રોન્કેલ રિંગ. ઓકે ડન. અને લાસ્ટમાં શું હોય છે તો આ જે રિજન છે આપણે શું કહીએ છીએ બ્રોન્કસ. આપણે એક્સટર્નલ વ્યૂ આટલા સ્ટ્રક્ચર એની અંદર જોઈ શકીએ. રેડી. હવે આપણે એનો લોન્જિટ્યુડિનલ સેક્શન લઈએ અને આપણે સ્ટડી કરીએ તો આપણને કયા કયા પાર્ટ્સ જોવા મળે. તો આ જે લ્યુમેન્સ છે એને આપણે શું કીધેલું છે આ ફર્સ્ટ એને ટ્રેકિયા કીધું. ઓકે. હવે ટ્રેકિયા છે તો એની કેની અંદર ઓપન થશે તો કે સેરિંક્સની અંદર ઓપન થાય છે. એટલે આ આપણે શું કીધું છે તો કે ટિમ્ફેનિયમ્સ. રેડી ને. આપણે સેરિંક્સનું જે લ્યુમેન છે એને આપણે શું કીધેલું છે તો કે ટિમ્ફેનિયમ એવું કહેવામાં આવેલું છે. ને આ જે છે એ શું છે તો કે ટ્રેકેલ રિંગ આટલી જોવા મળે છે એ શું હશે તો કે ટ્રેકિયાના રિજનમાં. એટલે આપણે શું કહીશું ટ્રેકેલ રિંગ કહીશું.
હવે જે બનશે એ શું બનશે તો કે બ્રોન્કી બનશે. એટલે અહીંયાથી શું સ્ટાર્ટ થશે તો કે ફર્સ્ટ બ્રોન્કેલ રિંગ, અહીંયા સેકન્ડ બ્રોન્કેલ રિંગ અને આ થર્ડ બ્રોન્કેલ રિંગ. બે સાઈડ સેમ સ્ટ્રક્ચર જોવા મળતું હશે. ઓકે ડન. અહીંયા જે વચ્ચે જે પ્લેસ છે ત્યાં આપણે શું જોવા મળે તો કે ઇન્ટરક્લેવિક્યુલર એર સેક છે. અને આપણે કીધું કે જંક્શન ઓફ બ્રોન્કી, જ્યાં બ્રોન્કીનું જંક્શન જોવા મળે ત્યાં શું જોવા મળતું કે પેસ્યુલસ, આપણે જે એક્સપ્લેન કર્યું રેડી ને, તો ત્યાં શું પ્રેઝન્ટ છે, પેસ્યુલસ છે તે પ્રેઝન્ટ છે. રેડી ને. આ જે રીઝન છે ને શું કીધું, આ બંને જે ઈ શું છે તો કે બ્રોન્કસ છે તે કહેવામાં આવેલું છે. ઓકે ડન. અહીંયા વાત કરીએ તો બીજું શું જોવા મળે તો કે એની સરાઉન્ડિંગમાં, મીન્સ કે આ રિંગ, ટેકલ રિંગ છે એની સરાઉન્ડિંગમાં શું હોય છે તો કે સેરિન્જિયલ મસલ્સ છે તે પ્રેઝન્ટ હોય છે. પછી આ વોલ છે ને આપણે શું કહીએ તો કે એક્સટર્નલ ટિમ્ફેની ફોર્મ મેમ્બ્રેન કહેવાય. આ શું છે તો કે ઇન્ટરનલ ટિમ્ફેની મેમ્બ્રેન. ઓકે ડન. કારણ કે આ જે ટિમ્ફેનિયમ છે એને કવર કરતી વોલ છે, એટલે આ જે વોલ છે ને એક્સટર્નલ કહીશું ને આ જે અંદર ઇનર છે આપણે શું કહીશું ઇન્ટરનલ ટિમ્ફેનિયમ મેમ્બ્રેન છે. ઓકે. આવી રીતના ફિગર્સની અંદર સેરિન્ક્સનું સ્ટ્રક્ચર છે તે ડિસ્ક્રાઇબ કરેલું છે. હવે આપણે નેક્સ્ટ વાત કરીએ તો ધ મ્યુકસ મેમ્બ્રેન ઓફ ઇનર વોલ ઓફ ઇચ બ્રોન્કસ ફોર્મ એન ઇન્ટરનલ ટિમ્ફેનિફોર્મ મેમ્બ્રેન્સ એન્ડ એક્સટર્નલ ટિમ્ફેનિફોર્મ મેમ્બ્રેન્સ એસોસિએટેડ વિથ ધ આઉટર વોલ. રેડી. હવે આપણે એના ઇનર વોલ, ટિમ્ફેનિયમ છે ને ઇનર વોલની વાત કરીએ, મીન્સ કે મ્યુકસ મેમ્બ્રેન છે, ઇનર વોલનું જે મ્યુકસ મેમ્બ્રેન છે એની વાત કરીએ તો ઇચ બ્રોન્કિસ, બંને બ્રોન્કી છે તે શું ડેવલપ કરે છે તો કે ઇન્ટરનલ ટિમ્ફેનિયમ મેમ્બ્રેન્સ અને એક્સટર્નલ ટિમ્ફેનિયમ મેમ્બ્રેન છે તે ડેવલપ કરે છે. અને જે કોની સાથે એસોસિએટ થયેલી જોવા મળેલ છે તો કે ટ્રેકિયાની જે આઉટર વોલ છે તેની સાથે એસોસિએટ હોય છે. These tympaniform membranes enclose an intraclavicular air sac just beneath the semilunar membranes. હવે જે આ ટિમ્ફેનિયમ મેમ્બ્રેન છે તે કેનાથી ક્લોઝ થયેલી જોવા મળે તો કે ઇન્ટ્રાક્લેવિક્યુલર એર સેક. કારણ કે વચ્ચે જે હતું શું હતું કે ઇન્ટ્રાક્લેવિક્યુલર એર સેક આપણે ફિગરમાં જોયું. ઓકે ને. જે ક્યાં જોવા મળે છે તો કે બીનીથ ધ સેમિલ્યુનર મેમ્બ્રેન. સેમિલ્યુનર મેમ્બ્રેન છે પ્લ્યુસરસ આપણે કીધું રેડી ને, એની એક્ઝેક્ટ નીચે જોવા મળે છે કોણ તો કે ઇન્ટ્રાક્લેવિક્યુલર એર સેક છે તે પ્રેઝન્ટ હોય છે. The movement or functioning of tympaniform membranes is controlled and regulated by a pair of intrinsic syringeal muscles which arise from the side of the trachea and are inserted into the syrinx, and a pair of sternotracheal muscles arises from the sternum and is inserted into the trachea. હવે ટિમ્ફેનિફોર્મ મેમ્બ્રેન છે તેનું ફંક્શન હતું કે એનું મૂવમેન્ટ જોવા મળે છે તો એ શું કંટ્રોલ કરે છે તો કે ઇન્સ્ટિટિક સેરિન્જિયલ મસલ્સ છે, એની વોલ સેરિન્જની જે બનેલી છે એમાં મસલ્સ પ્રેઝન્ટ હોય છે, તેના રેગ્યુલર કરવાનું કામ કોણ કરે છે તો કે ટિમ્ફેનિફોર્મ મેમ્બ્રેન છે તે રેગ્યુલર કરે છે. અને એની બંને સાઈડમાં શું ફોર્મ થાય છે કોની તો કે ટ્રેકિયાની જે સાઈડ હોય છે ત્યાં ટ્રેપ્સનું સ્ટ્રક્ચર છે તે ફોર્મ થાય છે. અને ઇન્ટરેસ્ટેડ ટુ ધ ઇન્સર્ટેડ ઇન ટુ ધ સેરિંગ્સ, અને જ્યાં ઇન્સર્ટ કેની અંદર થયેલું તો કે સેરિંગ્સની અંદર ઇન્સર્ટ થયેલું જોવા મળે છે. બીજું શું જોવા મળે છે તો કે વન પેર ઓફ સ્ટેર્નોટ્રેકેલ મસલ્સ. હવે સ્ટેર્નોસ્ટેકેલ મસલ્સ આપણે ફિગર્સમાં જોયું આગળ રેડી ને, એ પણ વન પેર છે તે ડેવલપ બે સાઈડ જોવા મળે છે. એટલે આપણે વન પેર છે તે જોવા મળે છે જે શેમાંથી થાય છે તો કે સ્ટર્નમમાંથી તે ડેવલપ થાય છે ને ઇન્સર્ટ ઇન ટુ ધ ટ્રેકિયા. ઓકે ડન. ઇન્સર્ટ તમને એવું કહેવામાં આવે કે શું તો કે ટ્રેકિયાની જે સાઈડમાં ડેવલપ થયેલું છે એને શું કહેતું કે ટિમ્ફેનિક મેમ્બ્રેન, અને જે શું છે તો કે સ્ટર્નમ એની મેમ્બ્રેન્સ કહેવામાં આવે એને પછી શું જોવા મળે છે તો કે સ્ટર્નોટ્રેકેલ મસલ્સ છે તે જોવા મળતા હોય છે. ઓકે. આ રીતના જોવા મળશે કે નહીં તો કે સેરિંગ્સની અંદર. The sound is produced by the vibration of the semilunar membranes as the air is forcibly expanded from the lungs during expiration passes between them. સાઉન્ડ હતું તો કે વોઇસ તે પ્રોડ્યુસ બાય ધ વાઇબ્રેશન ઓફ ધ સેમ્યુલર મેમ્બ્રેન. સેમ્યુલર મેમ્બ્રેન છે તેનું વાઇબ્રેશન થાય તો વોઇસ છે તે પ્રોડ્યુસ થાય છે. અને એર ઇઝ ફોર્સિબલી એક્સપેન્ડ ટુ ધ લંગ્સ, અને એર છે તે લંગ્સમાંથી ફોર્સિબલી છે તે પાસ આઉટ થાય છે. ક્યારે તો કે ડ્યુરિંગ એક્સપિરેશન, કે જ્યારે ઉચ્છ્વાસ લે છે ત્યારે, અને પાસીસ બિટવીન ધેમ, અને એમાંથી પાસ થાય છે એટલે શું થાય છે કે સાઉન્ડ છે તે પ્રોડ્યુસ થતા જોવા મળે. ધ પીચેસ ઓફ ધ વોઇસ ઇઝ અલ્ટરનેટ બાય sternotracheal and institic syringeal muscles which tend the tension on the semilunar tympaniform membrane and so the pitch of the sound. હવે વોઇસ છે તે પ્રોડક્શન થાય છે તો કેવી રીતના થાય છે તો કે અલ્ટરનેટ સ્ટેર્નોટ્રેકેલ્સ અને ઇન્સ્ટિક સેરિન્જિયલ મસલ્સ છે તે અલ્ટરનેટ થાય છે, એટલા માટે પણ શું થાય છે વોઇસ છે તે પ્રોડ્યુસ થાય છે. અને એના વોઇસ તેના ચેન્જીસ જોવા મળે છે ને તો કે સેમિલ્યુનર ટિમ્ફેનિયમ મેમ્બ્રેન્સ છે એ પણ શું કરે તો કે સાઉન્ડ છે તે પ્રોડ્યુસ કરે છે. ધ સેરિંગ્સ ઇઝ એબ્સન્ટ ઇન ઓસ્ટ્રીચ એન્ડ સ્ટ્રોક. 1 માર્ક્સના એમસીક્યુની અંદર કે કયા બર્ડ્સની અંદર સેરિંગ છે તે એબ્સન્ટ હોય છે તો કે ઓસ્ટ્રીચ અને સ્ટ્રોક છે એની અંદર સેરિંગ છે તે એબ્સન્ટ જોવા મળતું હોય છે. ઓકે.
અહીંયા સુધી આપણે શું ડિસ્કશન કરેલું તો કે એનો રેસ્પિરેટરી ટ્રેક, ખાલી એનો ટ્રેક છે તે આપણે ડિસ્ક્રાઇબ કર્યો. હવે આપણે કોની વાત કરવાની છે? આપણે પહેલાં શું જોયું તો કે એક્સટર્નલ નેરિસ, નેરિસ ઓપન ઇન્ટુ ધ નાસલ સેક, નાસલ સેક ઓપન ઇન્ટુ ધ ગ્લોટિસ, ગ્લોટિસ ઓપન ઇન્ટુ ધ larynx, larynx open into the trachea, trachea open into the syrinx, and trachea syrinx is divided into two bronchus. Ready? હવે આ ટુ બ્રોન્કસ તે ડાયરેક્ટલી ઓપન કેની અંદર થશે તો કે રેસ્પિરેટરી ઓર્ગન્સ અથવા કે લંગ્સ, લંગ્સ એને શું કીધું? રેસ્પિરેટરી ઓર્ગન કહેવામાં આવે. રેડી ને? તો ડાયરેક્ટલી ઓપન ઇન્ટુ ધ લંગ્સ, ને લંગ્સ ઇઝ ડિવાઇડ ઇન્ટુ ટુ લોબ્સ, રાઇટ લોબ્સ એન્ડ લેફ્ટ લોબ. આ ટાઈપ્સનું સ્ટ્રક્ચર જોવા મળે. નાવ વી વિલ એક્સપ્લેન. The lungs of pigeon are brighted red, small, compact, slightly distinguishable behind solid, spongy, highly vascular organ. હવે પીઝનનું જે લંગ્સ છે તે કેવું હોય છે? તો એકદમ બ્રાઇટ રેડ હોય છે, એકદમ સ્મોલ જોવા મળે છે, અને કોમ્પેક્ટ, સ્લાઇટલી ડિસેન્સિબલ મીન્સ કે થોડુંક ફૂલાયેલું એવું સ્ટ્રક્ચર જોવા મળે છે, બિંગ સોલિડ સ્ટ્રક્ચર હોય છે, સ્પોન્જી હોય છે, અને હાઈ મસ્ક્યુલર ઓર્ગન્સ છે. They differ from those of other vertebrate in that they do not store air. હવે શું કરે તો કે બીજા અધર વર્ટિબ્રેટની અંદર વાત કરીએ તો તે ડિફરન્સ જોવા મળે છે, પણ અહીંયા છે એ શું કરે છે તો કે તે એર છે તેને સ્ટોર કરવાનું કામ કરે છે, જ્યારે બીજા અધર વર્ટિબ્રેટની અંદર આ લંગ્સ છે તે એર છે તે સ્ટોર કરતા નથી. The lives in the pleural cavity which are separated from the peritoneal or abdominal coelom by an oblique septum. હવે તે ક્યાં જોવા મળે તો કે પ્લુરલ કેવિટી છે તેની અંદર લંગ્સ છે તે પ્રેઝન્ટ હોય છે, અને તે શું કરે છે તો કે સેપરેટ થાય છે ક્યાં તો કે પેરિટોનિયલ અથવા કે એબડોમિનલ સિલોમ છે. કોના દ્વારા? તો કે એક ઓબ્લિક સેપ્ટમ દ્વારા તે પ્લુરલ કેવિટીથી સેપરેટ થાય છે, જે એબડોમિનલ સિલોમમાં જોવા મળે છે તે. ઓકે ડન. The dorsal surface of the lung is closely applied to the ribs and thoracic vertebrae and has no peritoneal covering. હવે લંગ્સની જે ડોર્ઝલ સરફેસ છે તે કોની સાથે ક્લોઝલી જોઈન્ટ થયેલી જોવા મળે છે તો કે રિબ્સ. ઓકે ને? વર્ટિબલ કોલમ્સ છે તે કનેક્ટેડ કોની સાથે થયેલા જોવા મળે તો કે રિબ્સ સાથે. રિબ્સ સાથે તે જોવા મળે છે એની ડોર્ઝલ સરફેસથી, અને બીજે ક્યાં તો કે થોરેસિક રિજનમાં જે વર્ટિબ્રી આવેલી હોય છે તેની સાથે એપ્લાઇડ થયેલી જોવા મળે છે. નેઝ નો પેરિટોનિયલ કવરિંગ, એની ફરતે પેરિટોનિયલ કવરિંગ જોવા મળતું નથી. Their ventral surface is free and covered by a special fibrinous peritoneal membrane called pleura or pulmonary aponeurosis. હવે એની વેન્ટ્રલ સરફેસની વાત કરીએ તો વેન્ટ્રલ સરફેસ છે તે એકદમ ફ્રી હોય છે અને કવર થયેલી હોય છે કેના દ્વારા? તો કે સ્પેશિયલ ફાઇબ્રસ પેરિટોનિયલ મેમ્બ્રેન્સ, પેરિટોનિયલ મેમ્બ્રેન્સ દ્વારા તે કવર થયેલી જોવા મળે છે, જેને આપણે શું કહીએ છીએ? પ્લ્યુરા કહેવામાં આવેલું છે, અથવા તો કે પલ્મોનરી એપોન્યુરોસિસ કહેવામાં આવેલું છે. ઓકે ડન. નેક્સ્ટ વાત કરીએ તો સ્મોલ ફેન લાઇક મસલ્સ કોલ્ડ કોસ્ટોપલ્મોનરી મસલ્સ અરાઇઝ ફ્રોમ ધ જંક્શન ઓફ વર્ટિબ્રલ એન્ડ સ્ટર્નલ રિબ્સ એન્ડ આર એટેચ ટુ ધ પલ્મોનરી એપોન્યુરોસિસ. હવે શું જોવા મળે છે તો કે એક સ્મોલ ફેન લાઇક મસલ્સ જોવા મળે છે, જેને આપણે શું કીધું છે કે કોસ્ટોપલ્મોનરી મસલ્સ એવું કહેવામાં આવેલું છે. હવે તે ક્યાંથી ડેવલપ થાય છે તો કે વર્ટિબલ એન્ડ સ્ટર્નલ રિબ્સ છે, અને વર્ટિબલ છે તેનું જંક્શન જ્યાં જો થાય છે, મીન્સ કે જ્યાં અરાઇઝ થાય ડેવલપ થયેલું જોવા મળે છે, ત્યાં શું હોય છે તો કે કોસ્મોપલ્મોનરી મસલ છે તે જોવા મળે છે, અને કોની સાથે એટેચ થયેલું હોય છે તો કે પલ્મોનરી એપોન્યુરોસિસ અથવા કે પ્લુરા સાથે એટેચ થયેલું જોવા મળે છે. The bronchus entering a lung from the anteroventral side does not branch immediately as in the other tetrapoda and is called primary bronchus. હવે આ લંગ્સ છે તે ની અંદર શું ઓપન થાય છે તો કે બ્રોન્કસ છે તે ઓપન થાય છે. કઈ સાઈડ જોવા મળતું? કે એન્ટેરોવેન્ટ્રલ સાઈડ, આગળની વેન્ટ્રલ સરફેસ ઉપર તે ઓપન થાય છે અને આગળના પોર્શનમાં તે જોવા મળે છે. પણ ડઝ નોટ બ્રાન્ચ ઇમિડિયેટલી એઝ ઇન ધ અધર ટેટ્રાપોડા, મીન્સ કે બીજા જે ટેટ્રાપોડા એનિમલ્સ છે એની અંદર આ બ્રોન્કસ છે તે બ્રાન્ચમાં ડિવાઈડ થયેલી જોવા મળતી નથી. સો ઇટ ઇઝ નોન એઝ અ પ્રાઇમરી બ્રોન્કસ. એની અંદર શું કહેવામાં આવેલું છે તો પ્રાઇમરી બ્રોન્કસ એવું કહેવામાં આવેલું છે. Within the lungs it loses its cartilaginous rings and continues up it to its distal or posterior end and is called mesobronchus. હવે શું થાય છે તો કે લંગ્સની અંદર બ્રોન્કસમાં જે કાર્ટિલેજિનસ રિંગ હતી તે શું થાય છે તો કે રિમૂવ થાય છે જેવી રીતે લંગ્સમાં એન્ટર થાય એટલે, અને કન્ટિન્યુઅસલી ક્યાં પહોંચે છે તો કે ડિસ્ટલ પાર્ટ્સ ઓફ ધ લંગ્સ અથવા કે પોસ્ટેરિયર પાર્ટ ઓફ ધ લંગ્સના જે પોસ્ટેરિયર પાર્ટ છે ત્યાં સુધી પહોંચે છે, જેને આપણે હવે જે રિંગ વગરની જે બ્રોન્કસ એને આપણે શું કીધેલું છે તો કે મિસોબ્રોન્કસ એવું કહેવામાં આવેલું છે. ઓકે ડન. The mesobronchus give off branches to air sac and also give off several secondary bronchi which may be distinguished as dorsal, ventral and lateral according to their position. હવે આ mesobronchus છે તે મેની બ્રાન્ચીસ ની અંદર ડિવાઈડ થાય છે, મીન્સ કે એર સેકની અંદર, અને
ઘણી બધી શું બનાવે તો કે સેકન્ડરી બ્રોન્કી છે તે ડેવલપ કરે છે, અને આ બધી બ્રોન્કી છે તે ક્યાં ડિસ્ટ્રીબ્યુટ થયેલી જોવા મળે તો કે ડોર્ઝલ સાઇડ, વેન્ટ્રલ સાઇડ, તો કે એની લેટરલ સાઇડ, મીન્સ કે એની પોઝિશનને આધારે તે ગોઠવાયેલી હોય છે. તો સેકન્ડરી બ્રોન્કી મીન્સ કે ડોર્ઝલ એન્ડ વેન્ટ્રલ સાઇડની અને ડોર્ઝલ સાઇડની જે સેકન્ડરી બ્રોન્કી છે તે શું કરે તો કે ધેન બ્રાન્ચ ઇન્ટુ ટેરિટરી બ્રોન્કી ઓર પેરા બ્રોન્કી. હવે જે વેન્ટ્રલ અને ડોર્ઝલ સાઇડની સેકન્ડરી બ્રોન્કી છે તે શું ડેવલપ કરે છે તો કે ટેરિટરી બ્રોન્કી અથવા તો કે પેરા બ્રોન્કી છે તે ડેવલપ કરે છે. તો પેરા બ્રોન્કી ફ્રોમ અ intricate system of branching and anastomosing thin wall air capillaries forming loop and also join recurrent bronchi. ઓકે, હવે આ પેરાબ્રોન્કી છે તે શું ડેવલપ કરે છે તો કે એની ઇન્ટ્રિક સિસ્ટમ બ્રાન્કીની છે તે ડેવલપ કરે છે, અને શું કરે તો એની વોલ છે તે એકદમ થીલ જોવા મળે છે જે એર કેપિલરીઝ વાળી હોય છે, અને ફોર્મિંગ અ લૂપ એન્ડ ઓલ્સો જોઈન્ટ રિકરન્ટ બ્રોન્કી, અને જે લૂપ લાઇક સ્ટ્રક્ચર છે ડેવલપ કરે છે, અને પાછી જે રિકરન્ટ છે અત્યારે કરંટમાં જે બ્રોન્કી છે તેની સાથે જોઈન્ટ થઈ જાય છે. તો લંગ્સ પેરેન્કાઇમા હેઝ હેક્ઝાગોનલ એરિયા, ઇચ હેઝ એન સેન્ટ્રલ parabronchi surrounded by a system of air capillary and interlacing blood capillaries. Thus, parabronchi and air capillary do not blindly. હવે લંગની જે પેરાકાઇમા રીજન છે તે કેવો હોય છે તો એકદમ હેક્ઝાગોનલ એરિયા જોવા મળે છે, અને એના સેન્ટરમાં શું હોય છે તો કે પેરાબ્રોન્કસ છે પ્રેઝન્ટ હોય છે. હવે એની સરાઉન્ડિંગમાં શું જોવા મળે છે તો કે એર કેપિલરી સિસ્ટમ હોય છે જે ઇન્ટરલોક થયેલી છે કોની સાથે તો કે બ્લડ વેસલ સાથે ઇન્ટરલોક થયેલી જોવા મળે છે. તો આવી રીતના પેરાબ્રોન્કી અને એર કેપિલરી છે તે બ્લાઇન્ડલી જોવા મળતા નથી. ઓકે, ધેન વાત કરીએ તો ધેર ઇઝ નો ડેડ સ્પેસ ઇન ધ લંગ્સ. લંગ્સની તો કોઈ ડેડ સ્પેસ જોવા મળતી નથી. ઈચ એર કેપિલરી ઓપન બાય બોથ એન્ડ્સ ઇન્ટુ અ પેરાબ્રોન્કસ એલોલી આર નોટ ફાઉન્ડ ઇન ધ લંગ્સ. હવે જે આ ઈચ દરેક એર કેપિલરી છે તે કેની અંદર ઓપન થાય તો કે બંને સાઈડ છે તે પેરાબ્રોન્કીની અંદર ઓપન થાય છે, અને અહીંયા એલ્વોલી છે મીન્સ કે વાયુકોષ છે તે એબસન્ટ જોવા મળશે કેની અંદર તો કે લંગ્સની અંદર. તો એર કેપિલરી આર લીન વિથ અ વાસ્ક્યુલર રેસ્પિરેટરી મેમ્બ્રેન્સ એન્ડ ધ કમ ઇન્ટુ ધ કોન્ટેક્ટ વિથ બ્લડ કેપિલરી ફોર એન એક્સચેન્જ ઓફ ગેસીસ. હવે આ એર કેપિલરી છે તે શું કરે છે તો કે ક્યાં લોકેટેડ થયેલ કે વાસ્ક્યુલર રેસ્પિરેટરી મેમ્બ્રેન્સ સાથે તે કનેક્ટેડ થયેલી જોવા મળે છે, અને જે શું કરે છે તો કે બ્લડ આવી રીતના બ્લડ કેપિલરીની કોન્ટેક્ટમાં આવે છે, અને જે શું કરે તો કે ગેસ છે તેને એક્સચેન્જ કરે છે. મીન્સ કે મેમલ્સની અંદર શું હોય તો કે એલ્વોલી છે પ્રેઝન્ટ હોય છે, ને એલ્વોલી છે શું કરે ગેસ એક્સચેન્જ કરે છે અને ગેસ એન્ટર ઇન્ટુ ધ બ્લડ કેપિલરી. બટ અહીંયા શું છે તો એર કેપિલારીની સરાઉન્ડિંગમાં મીન્સ કે ઇન્ટરલોક થયેલું શું જોવા મળે છે તો કે બ્લડ કેપિલારી જોવા મળે છે. રેડી, એટલે આ કેપિલારીસ એર કેપિલારી છે એનું લેયર્સ કેવું હોય તો એકદમ વાસ્ક્યુલર રેસ્પિરેટરી મેમ્બ્રેન હોય છે, જેથી તે શું કરે છે તો કે બ્લડ કેપિલારીની કોન્ટેક્ટમાં આવે છે, અને અહીંયા કોન્ટેક્ટ થઈને શું થાય તો કે ગેસ છે તે એક્સચેન્જ થાય છે. In birds, thus the branchies do not have blind ending in alveoli as in membranes. મીન્સ કે બર્ડ્સની અંદર છે બ્રાન્કીસ છે તે એલ્વોલીની અંદર કમ્પ્લીટ થતા નથી, બટ ડાયરેક્ટલી એ શું કરે છે તો કે ગેસ છે તે એક્સચેન્જ કરે છે. બટ મેમલ્સની અંદર શું હોય છે તો કે બ્રાન્કીસ છે તે એન્ડિંગ પોર્શનમાં શું જોવા મળે તો કે એલ્વોલી છે તે પ્રેઝન્ટ હોય છે ઇન મેમલ્સમાં. ઓકે ડન. They form a intercommunicated system of bronchi, parabronchi and air capillary forming complete air circulate in which air circulates. રેડી, હવે જે કયા તો કે બ્રોન્કી, પેરાબ્રોન્કી અને એર કેપિલરીઝ છે તે આખી સિસ્ટમ ઇન્ટરકમ્યુનેટ સિસ્ટમ કહેવામાં આવેલી છે, ને જે શું કરે છે તો કે કમ્પ્લીટલી એર સર્ક્યુલેટ કરે છે એના આખા બોડીની અંદર. રેડી, એટલે આવી રીતના આ ત્રણેય કેપિલરી છે તે કમ્બાઈન થઈને શું કરશે તો કે એના આખા બોડીની અંદર એર છે તે સર્ક્યુલેટ કરવામાં હેલ્પ કરે છે, એટલે તે લાર્જ અમાઉન્ટમાં એર છે આ ટેક્સનું સ્ટ્રક્ચર હોવાથી તે શું કરી શકે તો કે લાર્જ અમાઉન્ટમાં શું કરી દો કે એર છે તેને ટ્રાન્સફર કરે. કારણ કે પહેલાં જ આપણે સેન્ટેન્સ કીધું કે પિજિયન છે તે ફ્લાય કરે છે. રેડી, તો ફ્લાય કરે તો એને લાર્જ અમાઉન્ટમાં ઓક્સિજનની રિક્વાયર છે. રેડી, એટલે આવું સ્ટ્રક્ચર્સ હોવાને લીધે શું થાય છે તો કે તે લાર્જ અમાઉન્ટમાં ઓક્સિજન છે તે રિસીવ કરી શકે છે. ઓકે ડન, આટલી આપણે વાત કરી છે કે એની અંદર તો કે આ લેક્ચર્સની અંદર. તો હવે આપણે નેક્સ્ટ લેક્ચર્સની અંદર એર સેક્સ રેસ્પિરેટરી સિસ્ટમના 3 પાર્ટ્સ હતા. પહેલો કયો તો રેસ્પિરેટરી ટ્રેક, એ આપણે ડિસ્કસ કર્યું. સેકન્ડ શું હતું રેસ્પિરેટરી ઓર્ગન ઓર લંગ્સ, એ પણ આપણે આ લેક્ચર્સને ડિસ્કસ કર્યું. હવે લાસ્ટ પાર્ટ છે એની અંદર શું થયું કે એર સેક, અને લાસ્ટ આપણે શું કરશું એનું ફંક્શન. રેડી, આ બે વસ્તુ છે તે આપણે નેક્સ્ટ લેક્ચર્સની અંદર ડિસ્કશન કરશું. સો ધીસ લેક્ચર ઇઝ કમ્પ્લીટેડ. થેન્ક યુ.